કોરોના વાયરસને લઈને આવતા વિદેશી મુસાફરો દ્વારા આ વાયરસ શહેરમાં નહીં ફેલાય તે માટે મનપા દ્વારા વિનર્વદ યુનિવર્સિટીના સમરસ બોયઝ હોસ્ટેલ ખાતે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા 500 બેડના ક્વોરન્ટાઇન વોર્ડની વ્યવસ્થા કરાઈ છે. ત્યારે ગત રોજ આવેલી શાહજહાંથી આવેલી ફ્લાઇટમાં 48 જેટલા મુસાફરો આવ્યા હતા, જેમાંથી 3 મુસાફરને સમરસ હોસ્ટેલ ખાતે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. કોરોના વાયરસ દેશ સાથે દુનિયામાં પોતાનો પગ પેસારો કરીને હાહાકાર મચાવ્યો છે. ત્યારે આ વાયરસ ભારતમાં પોતાનો સકંજો ના કરશે તે માટે સરકાર દ્વારા આગોતર આયોજન પણ કરવામાં આવ્યા છે. ત્યારે કેન્દ્રમાંથી જે ટ્રાવેલ એડવાઇઝરી આવી છે તે મુજબ જે મુસાફરો વિદેશમાં આવે છે તેમને 14 દિવસ સુધી ક્વોરન્ટાઇન વોર્ડમાં રાખવામાં આવી રહ્યા છે. જે મુસાફરો આવશે તેમને રોજે રોજ ચેક કરવામાં આવશે. સુરત મનપા દ્વારા સરકારણ આ ગાઈડલાઇન મુજબ એક 500 બેડની તાત્કાલિક હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. કારણ કે સુરતમાં અઠવાડિયામાં એક વખત શાહજહાંથી ફ્લાઇટ સુરત આવે જ છે અને તેમાં યુરોપ દેશમાંથી મુસાફરો આવતા હોય છે. ત્યારે શાહજહાંથી ફ્લાઇટમાં આવેલા કોઈ વ્યક્તિમાં શંકાસ્પદ લક્ષણ દેખાય તો તેને આઇસોલેશન વોર્ડમાં ખસેડવાની વ્યવસ્થા કરાય છે. વિનર્મદ યુનિવર્સિટીના સમરસ બોયઝ હોસ્ટેલ ખાતે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આ માટે વ્યવસ્થા કરાય છે. બોયઝ હોસ્ટેલના 4 બિલ્ડિંગો પૈકી 2 બિલ્ડિંગ હાલ પાલિકાએ મેળવ્યા છે, જેમાં 500 બેડની સુવિધા ઉપલબ્ધ કરાય છે. ત્યારે ગતરોજ રાત્રે આવેલી શાહજહાંની ફ્લાઇટમાં 48 મુસાફર સુરત એરપોર્ટ પર ઉતર્યા હતા, જેમાં 60થી વધુ ઉંમરના 3 મુસાફરોને સમરસ હોસ્ટેલ ખાતે ક્વોરન્ટાઇન વોર્ડમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. 3 દર્દીઓ શંકાસ્પદ પણ નથી, માત્ર ઓબ્ઝર્વેશન હેઠળ જ રખાયા છે. બાકીના તમામ દર્દીઓ નોર્મલ દેખાતા ગાઈડલાઇન બાદ ઘરે રવાના કરાયા છે. ક્વોરન્ટાઇન વોર્ડમાં જે લોકો રહેશે તેમની નજીક અન્ય કોઈ વ્યક્તિ ન પહોંચે અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે યુનિવર્સિટીમાં બનાવેલા ક્વોરન્ટાઇન વોર્ડની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરાઈ છે.